હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વરાળિયું ભીંડાનું શાક। શાક બનાવવા માટે 300 ગ્રામ ભીંડો લીધેલો છે। આ ભીંડાને ધોઈને સાફ કરી લીધો છે। હવે એને બંને બાજુથી કાપી લેશું। ભીંડાને ઊભો કટ લગાવી લેશું, જેથી તેની અંદર મસાલો ભરી શકાય। અહીંયા મેં બધા ભીંડાને કાપી લીધા છે। તો હવે ભીંડો ભરવા માટે મસાલો બનાવી દેશું। તો હવે મસાલો બનાવવા માટે અડધો વાટકો સિંગદાણા લીધા છે। તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું। અહીંયા મેં 1 ચમચી જેટલું ખાંડેલું મરચું લીધું છે। તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો। કોથમીર ઉમેરીએ। એક લીંબુનો રસ। હવે હાથથી તેને સારી રીતના મિક્સ કરી લઈએ। હવે ભીંડો ભરવા માટે મસાલો બની ગયો છે। મસાલો બધા કાપેલા ભીંડામાં ભરી લેવાનો છે। અહીંયા મસાલો એકદમ ચટાકેદાર હશે તો શાક એકદમ ટેસ્ટી બનશે। તો આવી રીતના બધા ભીંડાને મસાલો ભરી લીધો છે। હવે આ ભીંડાને વરાળમાં બાફવાનો છે। તેને ઢાંકી દઈએ। 10 મિનિટમાં ભીંડો બફાઈ ગયો છે। એકદમ સોફ્ટ થઈ ગયો છે। હવે તેને નીચે ઉતારીને ઠંડો થવા દેશું। હવે ભીંડાને વઘારી લેશું। વઘાર માટે તેલ નાખીશું। તેલ ગરમ થઈ ગયું છે। તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીએ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, 2 ચમચી જેટલા તલ ઉમેરીએ। હવે તેમાં બાફેલો ભીંડો ઉમેરીએ। તેને હળવા હાથે હલાવવાના। ભીંડો ભરતા જે મસાલો વધ્યો હોય ને તે એમાં ઉમેરી દઈએ। તેમાં કોથમીર ઉમેરીએ। તો હવે તૈયાર છે ભરેલા ભીંડાનું વરાળિયું શાક। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ભરેલી ભીંડાની રેસિપી જરૂર ટ્રાય કરજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો। ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ।